નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા ચેપ્ટરમાં ફરીથી આપણે જે કાંઈ પણ પત્ર વ્યવહારની પદ્ધતિઓ અને રીતો શીખીએ છીએ એને આગળ વધારીએ છીએ. તો આજે આપણે ઓર્ડર રદ કરતા પત્રો વિશે ચર્ચા કરીશું. ઘણીવાર એવું બને કે ગ્રાહક તરફથી અથવા તો વેપારી તરફથી ઓર્ડર મુજબનો માલ સામાન ન જોઈતો હોય અથવા તો ન મોકલવામાં આવે એવું બની શકે છે. તો ત્યારે આવા ઓર્ડર રદ કરતા પત્રો લખવામાં આવે. સામાન્ય રીતે આપેલો ઓર્ડર છે એ રદ કરવાનો યોગ્ય નથી, કેમ કે એને કારણે ઉત્પાદક અને વેપારી વચ્ચેના અથવા તો વેપારી અને ગ્રાહક વચ્ચેના વ્યાપારિક સંબંધો બગડે છે અને વેપાર ધંધાને નુકસાન થાય છે. પણ અમુક સંજોગોને કારણે આવા ઓર્ડર રદ કરવા પડતા હોય છે. તો જ્યારે આવા ઓર્ડર રદ કરવાના થાય ત્યારે કેવી રીતે ઓર્ડર રદ કરવો એના માટે આપણને 4 સંજોગો આપ્યા છે કે આવા સંજોગોને કારણે ઓર્ડર રદ કરવો પડતો હોય છે. પહેલો છે સ્મૃતિપત્ર. ગ્રાહકે વેપારીને માલ સામાન ખરીદવા માટે ઓર્ડર આપેલો હોય તો એ ઓર્ડરમાં એની સમય મર્યાદા દર્શાવેલી હોય છે કે અમને આ માલ સામાન છે 8 દિવસમાં જોઈએ છે અથવા તો 10 દિવસમાં જોઈએ છે, અને એનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો હોય કે આટલી સમય મર્યાદામાં જો અમને માલ સામાન નહીં મળે તો અમે એ ઓર્ડરને રદ કરશું. તો આટલા સમય મર્યાદામાં જો માલ સામાન ન મળે તો ખરીદનાર વ્યક્તિ માલ સામાન પૂરો પાડનાર વ્યક્તિને સ્મૃતિપત્ર લખે છે. સ્મૃતિપત્ર એટલે યાદ કરાવતો પત્ર કે તમારે અમને આટલો માલ મોકલવાનો બાકી રહી ગયો છે, અને એ સ્મૃતિપત્ર વાંચી અને વેચનાર વ્યક્તિ અથવા તો ઉત્પાદક વેપારીને માલ સામાન પૂરો પાડી શકે છે. છતાં પણ જો સ્મૃતિપત્ર યાદ કરાવ્યા પછી પણ જો વેપારી માલ સામાન પૂરો ન પાડે તો ગ્રાહક પક્ષેથી એ ઓર્ડર રદ કરવામાં આવે છે. બીજું છે સ્ટોર કીપરની બેદરકારી. ઘણી વખત એવું બનતું હોય કે વેપારી પાસે માલ સામાન પૂરતા પ્રમાણમાં પડ્યો હોય પણ સ્ટોર કીપર એને સ્ટોક પત્રકમાં દર્શાવતા ભૂલી ગયો હોય. તો આવા સ્ટોર કીપરની બેદરકારીને કારણે જો માલ સામાન પડેલો હોય છતાં પણ એનો ઓર્ડર અપાઈ ગયો હોય તો એ ઓર્ડર છે એ ગ્રાહક પક્ષેથી રદ કરવામાં આવે છે. અહીંયા ગ્રાહક એટલે આપણે જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી એવું જ સમજશું, કેમ કે જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી એ મોટા પાયા ઉપર ઉત્પાદક પાસેથી ખરીદી કરતા હોય છે અને ઓર્ડરના પત્રો લખતા હોય છે. તો સ્ટોર કીપર પાસે માલ સામાન અંગેનું લિસ્ટમાં જો દર્શાવવામાં ભૂલ થઈ ગઈ હોય તો સ્ટોર કીપરની બેદરકારીને કારણે પણ જો ફરીથી એ માલ સામાન મંગાવાઈ ગયો હોય તો એને રદ કરવો પડે છે. ત્રીજું છે માંગમાં ઘટાડો. કોઈ માલ સામાનની સિઝન બંધ થઈ ગઈ હોય અથવા તો કુદરતી કારણસર કે આકસ્મિક કારણસર એ વસ્તુની માંગમાં ઘટાડો થતો હોય તો એ માંગમાં ઘટાડો થાય છે એટલે પડેલો સ્ટોક છે એ વેચાણ માટે પૂરતો છે એવું માનવામાં આવે છે. તો માંગમાં ઘટાડો થતાની સાથે જ જો વધારે વસ્તુના ઓર્ડર આપેલા હોય તો એ ઓર્ડર સંપૂર્ણ અથવા તો અંશતઃ રદ કરવો પડે છે. ચોથું આકસ્મિક સંજોગો. વેપારી પોતે અથવા તો ઉત્પાદક પોતે નક્કી કરેલી સમય મર્યાદામાં ખરીદનાર વ્યક્તિને માલ પૂરો પાડવા માંગતો હોય પણ છતાં આકસ્મિક સંજોગોને કારણે જેવા કે કર્મચારીઓની હડતાલને કારણે ઉત્પાદન બંધ થઈ ગયું હોય, કારખાનામાં આગ અકસ્માત અથવા તો ચોરી જેવી દુર્ઘટનાઓ બની ગઈ હોય અથવા તો કુદરતી આપત્તિઓને કારણે માલ સામાનનું ઉત્પાદન ન થઈ શક્યું હોય તો આવા આકસ્મિક સંજોગોને કારણે વેપારીના પક્ષેથી એટલે કે વેચનારના પક્ષેથી ખરીદનારના પક્ષે માલ સામાન પૂરો પાડી શકાતો નથી એટલે એ ઓર્ડર ત્યાં રદ કરવામાં આવે છે. હવે જ્યારે આવા ઓર્ડર આપણે રદ કરીએ છીએ ત્યારે અમુક બાબતોને ધ્યાનમાં રાખવાની છે. તો બીજો પોઈન્ટ આપણે ચર્ચા કરીશું કે ઓર્ડર રદ કરતા પત્રો માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો. પહેલું છે ઓર્ડર રદ કરવા માટેની જાણ. ખરીદનારના પક્ષેથી જ્યારે ઓર્ડર રદ કરવાનો થતો હોય ત્યારે એ ઓર્ડર રદ કરવા માટેની જાણ ટેલિફોન અથવા તો એવા ઝડપી માધ્યમ દ્વારા ઝડપથી વેચનાર વ્યક્તિને કરવામાં આવે છે અને ત્યાર પછી આવો ઓર્ડર રદ કરતો પત્ર વ્યવહાર કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે પત્ર પહોંચતા 2 અથવા તો 3 દિવસનો સમયગાળો
સમયગાળો લાગે, આપણે કુરિયરમાં મોકલીએ કે સ્પીડ પોસ્ટમાં મોકલીએ તો એ ઓછામાં ઓછો 2 દિવસ અથવા તો 2 દિવસથી વધારેનો સમય જતો હોય છે. ત્યાં એવું બને કે સામેવાળી વ્યક્તિ પેકિંગ કરીને આપણને મોકલી પણ આપે. એટલે જ્યારે ઓર્ડર રદ કરવાનો થતો હોય ત્યારે તાત્કાલિક ટેલિફોનિક અથવા તો મેસેજ દ્વારા અથવા તો અત્યારના જે કાંઈ પણ સોશિયલ મીડિયાના ઝડપી માધ્યમો છે એ માધ્યમોનો ઉપયોગ કરી અને ઓર્ડર રદ કરવાની જાણ છે પહેલાં ઝડપથી કરવી જોઈએ અને ત્યાર પછી પત્ર વ્યવહાર કરવો જોઈએ. બીજું છે સમય મર્યાદાનું ઉલ્લંઘન. ખરીદનારના પક્ષેથી સ્પષ્ટ ઉલ્લેખ કરેલો જ હોય કે આટલા સમયગાળામાં જ અમારે માલ સામાન જોઈએ છે અને એ સમયગાળા દરમિયાન જો વેચનાર વ્યક્તિ માલ સામાન પૂરો ન પાડે તો ખરીદનાર વ્યક્તિ સમય મર્યાદાનું ઉલ્લંઘન કર્યા બદલ એ ઓર્ડર રદ કરે છે. ઘણી વસ્તુની જરૂરિયાત આપણને અત્યારે હોય પછી ન હોય એવું પણ શક્ય બને. જેમ કે ઘરે કોઈ પ્રસંગ હોય તો આપણે સાડીઓ ખરીદવી હોય, પ્રસંગ પૂરો થઈ ગયા પછી આપણને સાડીઓ મોકલે તો એની આપણને કંઈ જરૂર રહેતી નથી એટલે આપણે એને રિટર્ન કરતા હોય. ઘણીવાર ઓનલાઈન મંગાવતા હોય ત્યારે એવું થાય કે એમાં એ લોકોએ 8 દિવસનો સમયગાળો આપ્યો અને આપણને 15 દિવસ પછી સપ્લાય કરે તો 15 દિવસ પછી આપણને એ વસ્તુની જરૂરિયાત જ ન હોય તો શું કરવું પડે? આપણને એને રિટર્ન કરવું પડે. એટલે જ્યારે સમય મર્યાદાનું ઉલ્લંઘન થાય છે ત્યારે ખરીદનાર પક્ષેથી એ ઓર્ડર રદ કરવામાં આવે છે. ત્રીજું, નાણાં અંગેની સ્પષ્ટતા. ઓર્ડર આપતી વખતે જો કોઈ અંશતઃ નાણાંની ચૂકવણી કરવાની થઈ હોય તો એ અંશતઃ નાણાં ખરીદનાર વ્યક્તિએ ઓર્ડર આપતી વખતે જ ચૂકવી આપેલા હોય. તો હવે જ્યારે ઓર્ડર રદ થતો હોય ત્યારે આવી ચૂકવણી જે અગાઉ કરેલી હોય એ ચૂકવણી એ પાછી કેવી રીતે મેળવશે એ અંગેની સ્પષ્ટતા પણ એમાં કરવામાં આવે છે. અમે આટલા એડવાન્સમાં ચૂકવેલા હતા એમાંથી અમને આ પરત મળવાપાત્ર થશે. ચોથું છે નવા સ્ટોક અંગેની જાણકારી. આકસ્મિક સંજોગોને કારણે વેચનાર વ્યક્તિ ખરીદનાર વ્યક્તિને માલ સામાન પૂરો પાડી શકે એમ ન હોય અથવા તો એટલા સમયગાળામાં સ્ટોક ઉપલબ્ધ ન હોય અને ખરીદનાર વ્યક્તિને માલ સામાન પહોંચાડી શકાય તેમ ન હોય ત્યારે દિલગીરી વ્યક્ત કરતો પત્ર વેચનાર વ્યક્તિ ખરીદનાર વ્યક્તિને લખે છે અને ત્યાર પછી જ્યારે નવો સ્ટોક અવેલેબલ થાય છે ત્યારે એ નવો સ્ટોક કેટલા સમયગાળામાં ઉપલબ્ધ થશે એ અંગેની જાણકારી પણ વેચનાર વ્યક્તિ ખરીદનાર વ્યક્તિને પૂરી પાડે છે, જેથી કરી અને ફરીથી જો એ માલ સામાન ખરીદવા માંગતો હોય તો એ મુજબનો માલ મોકલી શકે. છેલ્લું છે દિલગીરી વ્યક્ત કરી. એટલે કે જ્યારે ઓર્ડર રદ કરવામાં આવે છે ત્યારે એ ઓર્ડર રદ થાય છે એ બદલ અમને ખેદ છે એવી શબ્દ રચનાનો ઉપયોગ કરવામાં આવે છે, દિલગીરી વ્યક્ત કરવામાં આવે છે અને ભવિષ્યમાં સહકારની ખાતરી સાથે આવો પત્ર વ્યવહાર થાય છે કે અત્યારે આકસ્મિક સંજોગોને કારણે અથવા તો સંજોગો વસાત અમારે આ ઓર્ડર રદ કરવો પડે છે એ બદલ અમને ખેદ છે, એ બદલ અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ અને ભવિષ્યમાં અમે તમારી પાસેથી ખરીદી કરશું અને તમને સહકાર આપીશું એવું વ્યક્ત કરવું જોઈએ કે જેથી કરી અને વ્યાપારી સંબંધો જળવાઈ રહે અને લે વેચની પતાવટ છે એ યોગ્ય રીતે થઈ રહે અને પેઢીની અને ખરીદનાર અને વેચનાર વ્યક્તિની પ્રતિષ્ઠા જળવાઈ રહે. કેમ કે સામાન્ય રીતે જ્યારે ઓર્ડર રદ થતો હોય ત્યારે વ્યાપારી સંબંધો બગડે છે અથવા તો ખરીદનાર કે વેચનાર વ્યક્તિ જેના પક્ષેથી ઓર્ડર રદ થાય છે એની પ્રતિષ્ઠાને એટલી હાનિ પહોંચે છે. તો ત્યારે આવા દિલગીરી વ્યક્ત કરતા અને ભવિષ્યમાં સહકારની ભાવના અભિવ્યક્ત કરતા શબ્દોનો ઉપયોગ કરવાથી ભવિષ્યના સંબંધો પણ જળવાઈ રહેશે અને પેઢીની અને ખરીદનાર કે વેચનાર વ્યક્તિની પ્રતિષ્ઠા પણ જળવાઈ રહેશે. તો આવી રીતે આપણે છઠ્ઠા ચેપ્ટરમાં ઓર્ડર કેવી રીતે આપવો અને ઓર્ડર જો કોઈ કારણસર પૂરો ન થઈ શકે એમ હોય તો કેવી રીતે રદ કરવો વગેરે અંગેના પોઈન્ટની ચર્ચા કરી. હવે એના આધારે આપણે પ્રશ્ન નંબર 4 જે સ્વાધ્યાયમાં આપેલો છે પ્રશ્ન નંબર 4 એ પ્રશ્ન નંબર 4 નો પહેલો પત્ર આપેલો છે કાપડની ખરીદી અંગેનો એ પત્ર છે એ આપણે હોમવર્કમાં લખીશું અને આ તમામ મુદ્દાઓ એમાંથી આપણે ઓર્ડર રદ કરતા પત્રો માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતોનો જે પોઈન્ટ આપેલો છે એ પ્રશ્ન પૂરેપૂરો લખીશું અને તમામ પ્રશ્નો પાકા કરીશું, સ્વાધ્યાયના પ્રશ્નો પાકા કરીશું. MCQથી માંડી અને છેલ્લે સુધીના પત્રો છે આપણે પાકા કરીશું, નમૂનાના પત્રો જોઈ અને વાંચીશું અને કંઈ પ્રશ્ન હોય તો રજૂ કરશું. પત્ર કેવી રીતે લખવો એ મેં તમને મેથડ શીખવાડી છે કે ઉપર હેડિંગમાં જે લખનાર વ્યક્તિ છે
એનું નામ, જો પેઢી હોય તો વચ્ચોવચ્ચ લખવામાં આવે, વ્યક્તિગત હોય તો જમણી બાજુએ લખવામાં આવે, નીચે તારીખ લખવામાં આવે, સામેની બાજુએ હાંસિયાથી બરોબર નજીકથી પત્ર મેળવનાર વ્યક્તિનું આંતરિક સરનામું લખવામાં આવે, ત્યાર પછી વિષય લખવામાં આવે, પછી સંબોધન એટલે રિસ્પેક્ટેડ સર અથવા તો સર, મેડમ, ડિયર સર વગેરે શબ્દોનો ઉપયોગ કરવામાં આવે, પછી વચ્ચેના ફકરામાં મુખ્ય વસ્તુઓ છે એ લખવામાં આવે, ત્યાર પછી આભાર અથવા તો આભાર શબ્દ એવા શબ્દો સાથે પત્ર પૂરો થાય છે અને છેલ્લે પત્ર લખનાર વ્યક્તિની સહી કરવામાં આવે છે. અને સાથે બિડાણ તરીકે કોઈ વસ્તુ જોડેલી છે એવું મેઇન ફકરામાં લખેલું હોય તો એમાં બિડાણ જોડવામાં આવે છે. અને પત્રની નકલ જો અન્ય વ્યક્તિઓને પણ મોકલેલી હોય તો નકલ રવાના પ્રતિ કરી અને એ વ્યક્તિઓના નામ એમાં દર્શાવવામાં આવે છે. તો નમૂનાના જે પત્રો આપેલા છે એ પત્રો વાંચજો, એના આધારે પત્ર લખતા શીખજો અને કંઈ પ્રશ્ન હોય તો રજૂ કરજો.